મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે આપણે અનિતા બી કીપિંગ એટલે મધમાખીને કેવી રીતના પાડે છે તેના વિશે આપણે જોઈશું. મને કેવું, તમે બધાએ હની બીઝ જોઈ છે? જોઈ છે બધાએ? હની બીઝ એટલે મધમાખી તમે બધાએ જોઈ જ હશે, જોઈ છે ને? તમને એ પણ ખબર હશે કે હની બી આપ શું આપે છે? યસ, મધ આપે છે. શું આપે છે? મધ. મધ ને ઇંગ્લિશ માં શું કહેવાય છે? હની. હની બીઝ મધ આપે છે. એ આપણે હની ને આપણે શેમાં શેમાં યુઝ કરીએ છીએ બધાને ખબર જ હશે, ખબર છે ને? ઘણા લોકો શું કરતા હશે? મેડિસિન્સ પીતા હશે. મેડિસિન્સ કેવી લાગે? એકદમ જ કડવી લાગે. તો આપણે તે શું કરતા હશે? એની અંદર, એ મેડિસિન્સ ની અંદર આપણે શું નાખતા હશે? હની. હની નાખીને આપણે તે મેડિસિન પીતા હશે. ઘણા બધા એવું જ કરતા હશે, હા ને? એ મેડિસિન્સ જે નાના બાળક હોય છે તેઓને મેડિસિન્સ ની અંદર તેઓ હની નાખીને પણ પીએ છે. અને તમને ખબર જ હશે, સત્યનારાયણ ની કથા થતી હોય તેમાં જે તમે મસ્ત દહીં નો પ્રસાદ હોય છે તેની અંદર પણ હની નાખવામાં આવે છે, એટલે મધ નાખવામાં આવે છે. એટલે હની બહુ બધી જગ્યાએ તે યુઝ કરવામાં આવે છે. અને એનો ટેસ્ટ કેવો હોય છે? એકદમ જ સ્વીટ હોય છે. ખબર છે ને તમને બધાને? તમને ખબર છે કે હની બીઝ નો એનો સાઉન્ડ કેવો હોય છે? કોઈ સાંભળો છે? હા, હની બીઝ કેવું કરે, એનો સાઉન્ડ કેવો હોય છે? ગુણગુણ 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 કરતી હોય છે ને? યસ, તમે બધાએ જોયા હશે, જોયું છે હની બીઝ ને? યસ. તો હની બીઝ તે સૌથી વધારે લીચીનું જે ટ્રી હોય છે, તમે લોકોએ લીચીનું ટ્રી જોયું છે? નથી જોયું? લીચી ખાધી છે? લીચી નથી જોયું? ઘણાએ જોયું હશે, ઘણા ખાતા ખાધું પણ હશે. તો જો આ લીચીનું ટ્રી આ રીતનું હોય છે, હની બીઝ લીચીના ટ્રી સાથે સૌથી વધારે એટ્રેક્ટ હોય છે. તે લીચીના ટ્રી પર એ ઘણી જોવા મળે છે. તમને ખબર છે કે હની બીઝમાંથી ઘણી હની બી વર્કર હની બી હોય છે, જે શું કરે છે? તે ફ્લાવર, ફૂલ, તમને ખબર છે ને? ફૂલોની અંદર ઘણા રસ હોય છે, એની અંદર રસ હોય છે. તો શું કરે છે? જે વર્કર હની બીઝ હોય છે તે ફ્લાવર માંથી રસ ચૂસી લે છે અને પછી તે આવીને લોકો શું બનાવે છે? હની બનાવે છે. તમે લોકોએ જોયું છે કે હની બીઝ કેવી રીતના એનો મધ પૂરો બનાવે છે? તે શું બનાવે છે? મધ પૂરો. તમે લોકોએ જોયો છે? જો આ રીતે તે તેના ટ્રીની ઉપર તે પોતાનો એકદમ બિગ મધ પૂરો બનાવે છે. અને ઘર શું કરે છે? તે મધ પૂરાને કાઢીને તેમાંથી મધ બનાવવામાં આવે છે. તમને ખબર છે કે હની બી કડ્ડે, ઘણાને તો કડ્ડી હશે, હની બી કેવી કડ્ડે, એટલો સખત તે ડંખ મારે છે. તો જયારે હની બી આપણને ડંખ મારે તો ત્યારે શું લગાવવાનું? ત્યારે જે આપણી માટી હોય છે તે માટીને લગાવવાથી જે એનો ડંખ હોય તે નીકળી જાય છે અને શું થાય છે? એકદમ ઠંડક લાગે છે. અનિતાના વિલેજમાં પણ લીચીના ઘણા બધા ટ્રી થતા હતા. હની બીઝ લીચીના ટ્રી સાથે શું થાય છે? એટ્રેક્ટ વધારે થાય છે. તેના વિલેજમાં ઘણા બધા પીપલ શું કરતા હતા? તે હની બીને પાડતા હતા. બી કીપિંગ એટલે મધમાખીને પાડવું. તેના વિલેજમાં ઘણા બધા લોકો તેને મધમાખીને પાડતા હતા અને તે શું કરતા હતા? તેનામાંથી જે હની હોય એ હનીને કલેક્ટ કરીને તેઓ માર્કેટમાં વેચતા હતા અને વેચીને શું કમાતા હતા? તેઓ મની કમાતા હતા. તો એ જોઈને અનિતાને વિચાર આવ્યો કે હું પણ અવિજ્ઞા બી કીપિંગ એટલે હું પણ અવિજ્ઞા મધમાખીને પાડું અને હું પણ શું કરું? યસ, હનીને કલેક્ટ કરીને હું એને પણ વેચીશ માર્કેટમાં, તો મને ઘણા બધા મની મળશે અને એ મનીમાંથી હું મારું સ્ટડીને
કમ્પ્લીટ કરીશ એટલે તેને પણ આવો વિચાર આવે છે. તો આ હની બીઝ ને પાળવા માટે તે ગવર્નમેન્ટમાં કોર્સ કરવો પડે છે. તો એ કોર્સ કરવા માટે એ કોર્સ કરીને પછી જ તમે હની બીઝ ને પાળી શકો છો. નહીં તો શું થાય, આપણે કેવી રીતના હની નો મધ પૂરા ને આપણે એમાંથી મધ કાઢવું એ ઈઝી નથી. કે શું કરે છે, હની બીઝ ડંખ મારે, ઘણી વાર ડંખ મારવાથી ઘણા બીમાર થઈ જવાય છે. એટલે શું છે, એનો ગવર્નમેન્ટે કોર્સ હોય છે, એ કોર્સ કરે તે જ એ મધને કાઢી શકે છે. તો અનિતા એ કોર્સ ગવર્નમેન્ટના કોર્સને જોઈન કરે છે અને તે પણ અવિના હની બીઝને પાડવા માટેનો કોર્સ જોઈન કરી દીધો હોય છે અને તે ઘણું બધું શીખી જાય છે અને એ શું કરે છે, તે પણ અવિના હનીનો કોર્સ કરવા માંડી અને એ પોતે પણ હની બીઝને પાડવા માંડી. અને તે જ્યારે તેને કોર્સ જોઈન કરે છે ત્યારે ખાલી અનિતા જ એકલી ગર્લ્સ જ ગર્લ એકલી અનિતા એક જ ગર્લ એવી હોય છે કે જે આ કોર્સને જોઈન કરેલો છે. બાકીનો આ કોર્સની અંદર બધા જ બોય જ હોય છે, ઘણા બધા બોયઝ જ હોય છે, તમને ગર્લ જોવા મળે નહીં. પણ ખાલી એક અનિતા જ એક ગર્લ તેને આ કોર્સ જોઈન કરે છે. તમને ખબર છે કે હની બીઝ એગ આપે છે, હની બીઝ શું આપે છે, એગ આપે છે. અને અનિતા જ્યારે ટ્રેનિંગમાં હતી, ટ્રેનિંગ કરતી હતી ત્યારે તે શીખતી હતી કે હની બીઝ એગ આપે છે. અને તમને ખબર છે કે હની બીઝને ક્યારે પાડવામાં આવે છે, તેને પાડવા માટે એક મંથ હોય છે, એ મંથની અંદર જ હની બીઝને પાડવામાં આવે છે. તો એ કયો મંથ હતો, ઓક્ટોબર થી ડિસેમ્બર મંથની અંદર જ હની બીને પાડવામાં આવે છે. હવે સપ્ટેમ્બર મંથ આવી ગયો હોય છે અને અનિતાને હજી 2 બોક્સીસ ખરીદવા પડે તેમ હતા. તો તે શું કરે છે, તેને બીજા 2 બોક્સીસ ખરીદ્યા અને એની અંદર તે હની બીઝને પાળે છે. પણ હજી અનિતાને હજી એટલું બધું તે આવડતું ન હતું. તે ઘણી વાર એ મધ લેવા માટે એને ઘણી વાર હની બીઝ એને ડંખ મારે છે. પણ ઘણી વાર એને ફેસ પર, હેન્ડ પર, હેન્ડ ફેસ ઘણી વાર એને સોજા પણ આવી જાય છે. પણ અનિતા કોઈ પણ દિવસ તે હિંમત હારતી નથી. તે એવું જ વિચારે છે કે આ વર્ક કરવાનું મેં ડિસાઇડ કરેલું હતું, જેથી મારે આ વર્ક તો કરવું જ છે અને તે પોતે હિંમતથી કામ લેતી હતી. લીચીના ટ્રી પર ફેબ્રુઆરી મંથમાં જ ફ્લાવર આવી જાય છે. તો અનિતાએ શું કરેલા, તેને કેટલા બોક્સ ખરીદેલા હતા, કોણ કહેશે, યસ, કેટલા બોક્સ, 4 બોક્સીસ તેને ખરીદ્યા હતા. તે 4 બોક્સને તે ક્યાં મૂકી આવે છે, લીચીનું જે ગાર્ડન હોય છે તેની પાસે તે મૂકી દે છે. અને તેવી રીતના તેને અનિતાએ 1 બોક્સમાંથી તેને કેટલા 2 કેજી હની તેને મળતું હતું. 1 બોક્સમાંથી તેને કેટલું હની મળતું હતું, 2 કેજી. અને તે હનીને શું કરતી હતી, તે માર્કેટમાં વેચતી હતી અને તેમાંથી ઘણા એવા મની તે કમાતી હતી. અને તેમાંથી એ કમાઈને તેને પછી કેટલા બોક્સીસ ખરીદ્યા હતા ખબર છે, 20 બોક્સીસ તેને ખરીદ્યા હતા. તો અને તે વિલેજમાં તે હનીને 1 કેજીનો શું પ્રાઇસમાં વેચતી હતી, 35 રૂપીસમાં તે 1 કેજી હની તે વેચતી હતી. તો તમને ખબર છે કે આપણે અહીંયા હની શું પ્રાઇસમાં મળે છે, ખબર છે, નથી ખબર, તમારે તે શોધી લાવવાનું છે કે આપણે અહીંયા હનીનો શું પ્રાઇસ છે, બરાબર. ચાલો આપણે હવે થોડા ક્વેશ્ચન આન્સર સમજી લઈશું, બરાબર. જો તમને ક્વેશ્ચન આપ્યો છે, તમારા હાઉસમાં હનીનો યુઝ શા માટે થાય છે, શાના માટે થાય છે, બરાબર. તો આપણે ફર્સ્ટ જોઈએ, એક તો ઉધરસ, આપણને જ્યારે ઉધરસ આવે છે, ખાંસી બહુ થાય છે ત્યારે આપણે હનીનો યુઝ કરીએ છીએ, બરાબર. પછી છે સેકન્ડ,
સેકન્ડ છે જયારે આપણે પૂજા સત્યનારાયણ ની કથા કોઈ પણ પૂજા કરતા આપણે પંચામૃત બનાવીએ છીએ, બરાબર ને? એ પંચામૃત માં પણ શેનો યુઝ થાય છે? હની નો યુઝ થાય છે, બરાબર? ચલો હવે છે થર્ડ. થર્ડ માં આપણે સૌંદર્ય તરીકે, જયારે ખબર છે ઘણા લોકો મુલતાની માટી આવે છે અથવા તો મધ ને લીંબુ નો એ બે મિશ્રણ ભેગી કરીને પણ એ લોકો શું કરે છે, ફેસ પર લગાવે છે. શેના માટે? આપણું સૌંદર્ય એકદમ ફાઇન દેખાવા માટે પણ હની નો યુઝ થાય છે. પછી છે તમને કહ્યું છે ફોર, જયારે આપણું વેટ, જયારે આપણું વજન જો વધી ગયું હોય તો ઘણા લોકો શું કરતા હોય, વેટ ને ઘટાડવા માટે લેમન જ્યુસ ની અંદર, લેમન રસ ની અંદર શું નાખે છે, હની નું મિશ્રણ કરીને તે પીએ છે, બરાબર? આ ફોર રીતે આપણને હની નો યુઝ થાય છે.